હેલો ફ્રેન્ડ્સ, વેલકમ ટુ માય યુટ્યુબ ચેનલ. આજે આપણે જોવાના છે શિયાળાની સ્પેશિયલ વાનગી, ટેસ્ટી અને એકદમ મસાલેદાર લીલવાની કચોરી, જે સૌ કોઈને પ્રિય હોય છે. તો આવી જ ટેસ્ટી અને ચટાકેદાર કચોરીની રેસીપી જાણવા અને માણવા માટે ચલો ફટાફટ જોઈ લઈએ આ વિડીયો શરૂ કરતાં પહેલાં ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો, કારણ કે આવા જ અવનવા રેસીપીના વિડીયો હું તમારા માટે અહીંયા બનાવ્યા કરું છું. તો ચાલો મિત્રો, શરૂ કરીએ આજનો વિડીયો. લીલવાની કચોરી બનાવવા માટે સૌપ્રથમ 250 ગ્રામ જેટલા એકદમ ફ્રેશ હોય એવા તુવેરના દાણા લઈશું અને એ તુવેરના દાણાને આ રીતે કટરની મદદથી તેને પીસવા પ્રયત્ન કરીશું, જેથી કરીને એનો ક્રશ એકદમ મસ્ત થઈ જાય અને આપણી જે કચોરી છે એનું ટેક્સચર એક જ ખૂબ જ સરસ આવે. તો લીલવાના જે દાણા છે એને આ રીતે કટરની અંદર આપણે પીસી લઈશું. તો તમે જોઈ શકો છો કે સરસ મજાનો લીલવાનો ક્રશ તૈયાર થઈ ગયો છે. હવે આપણે પૂરી માટે 200 ગ્રામ જેટલો મેદો લઈશું, તેમજ 100 ગ્રામ જેટલો ઘઉંનો લોટ એની અંદર એડ કરીશું, તો જેથી કરીને પચવામાં ખૂબ જ સરળ રહે એટલા માટે આપણે અહીંયા ઘઉંનો લોટ પણ લીધેલો છે. ત્યારબાદ અડધી ટીસ્પૂન જેટલું મીઠું એની અંદર એડ કરીશું. સાથે સાથે એને બાંધવા માટે થોડુંક મોવણ પણ અહીંયા 50 ગ્રામ જેટલું લેવાનું છે, જે નોર્મલી પૂરી અને રોટલી કરતાં વધુ મોવણ લેવાનું છે. અને આ બધા જ મિશ્રણને સારી રીતે મિક્સ કરી લઈશું. તો તમે જોઈ શકો છો કે મોવણ છે તે આ રીતે મુઠ્ઠી પડતું લેવાનું છે. તો અહીંયા સારી રીતે બધું મિક્સ થઈ ગયા બાદ પાણી જે છે એ અડધોથી 1 કપ જેટલો એડ કરીશું, જેથી કરીને આ રીતે આપણો જે લોટ છે સરસ બંધાઈ જાય. લોટ જે છે એ પૂરી કરતાં આપણે થોડોક કઠણ બાંધવાનો છે. અને છેલ્લે આ રીતે લોટ બંધાઈ ગયા બાદ તેલ થોડુંક લઈને આ રીતે એને સરસ મસળી લઈશું, જેથી કરીને આપણો લોટ જે રસ થઈ જાય. હવે કચોરીનું જે છે મિશ્રણ તૈયાર કરવા માટે એક પેનમાં આ રીતે 4 ટીસ્પૂન જેટલું તેલ લઈશું. વઘાર માટે તેની અંદર 1/4 જેટલા રાઈના દાણા, 1/4 જેટલા જીરુંના દાણા એની અંદર એડ કરીશું. સરસ મજાનું આ રીતે એ તતડે ત્યાં સુધી રાહ જોઈશું. ત્યારબાદ અડધી ચમચી જેટલી હિંગ એની અંદર એડ કરીશું. ત્યારબાદ 2 ટેબલ સ્પૂન જેટલું એની અંદર આદુ અને મરચાંનો જે ક્રશ લેવાનો છે, જેથી કરીને લીલવાની કચોરી ખૂબ જ સ્વાદિષ્ટ અને ટેસ્ટી લાગે. બધા જ મિશ્રણને આ રીતે મિક્સ કરી ત્યારબાદ જે આપણો લીલવાનો ક્રશ જે છે તૈયાર થયો છે એને લઈશું અને એને આ રીતે ધીરે ધીરે પેનની અંદર એડ કરતા જઈશું. લીલવાનો સમગ્ર ક્રશ આ રીતે એની અંદર એડ કરી ગયા બાદ એને વ્યવસ્થિત રીતે મિક્સ કરી લઈશું. ત્યારબાદ 5 મિનિટ સુધી તેને કૂક થવા મૂકીશું સ્લો મીડિયમ ફ્લેમ પર. 5 મિનિટ બાદ ફરી એને ખોલીને બધા જ મિશ્રણને આ રીતે સારી રીતે એને હલાવી લઈશું. લગભગ અડધો બાઉલ અથવા 100 ગ્રામ જેટલું એની અંદર પાણી એડ કરીશું, જેથી કરીને લીલવાના દાણા કાચા ન રહે અને એકદમ ચડી જાય અને લીલવાના દાણા જે છે એ કાચા ન રહે. તો ફરીથી એને આ રીતે ઢાંકણ ઢાંકીને 5 મિનિટ સુધી સ્લો મીડિયમ ફ્લેમ ઉપર એને કૂક થવા દઈશું. અને 5 મિનિટ બાદ આ રીતે તમે જોઈ શકો છો કે એની અંદરથી જે દાણા ચડી રહ્યા છે અને એનો ક્રશ જે છે એ ખૂબ જ સરસ તૈયાર થઈ ગયો છે. તો લગભગ ફરીથી આ રીતે 5 મિનિટ બાદ એને કૂક થયા બાદ સમગ્ર મિશ્રણને આ રીતે હલાવી લઈશું, તો એની અંદરથી પાણી દૂર થઈ જશે અને ફરીથી આ રીતે સમગ્ર જે છે એ પાણી દૂર થઈ ગયા બાદ જે લીલવાનો જે કલર જે છે એ થોડોક અહીંયા બદલાઈ ગયેલો આપણને દેખાશે.
હવે એની અંદર વધુમાં જે મસાલા જે છે એ ગરમ મસાલો 1/4 જેટલો એની અંદર એડ કરીશું, જેથી કરીને આપણી જે કચોરી છે ખૂબ જ સ્વાદિષ્ટ બને. ત્યારબાદ 1/4 જેટલું ધાણા જીરું પાવડર 1 થી અડધી ચમચી જેટલું નાખીશું. ત્યારબાદ અડધી ચમચી જેટલું હળદર પાવડર એની અંદર એડ કરીશું. લાલ મરચું પાવડર પણ અહીંયા અડધીથી 1 ચમચી જેટલો એની અંદર એડ કરીશું. મીઠું જે છે એ આપણા સ્વાદ અનુસાર અહીંયા એડ કરવાનું છે, કારણ કે લોટમાં પણ આપણે મીઠું નાખેલું છે, તો એનું કોમ્બિનેશન જળવાઈ રહે એ રીતે આપણે અહીંયા મીઠું એડ કરીશું. ત્યારબાદ 2 ટેબલ સ્પૂન જેટલી ખાંડ એની અંદર એડ કરીશું. ખાંડ અને જે ખટાશ જે છે એ ખાટી મીઠી કચોરી સૌ કોઈને પ્રિય હોતી હોય છે, તો એનું પ્રમાણ આપણે જે પ્રમાણે સ્વાદ હોય એ પ્રમાણેનો આપણો ખાંડ અને ખટાશ લેવાની છે. 1 ટેબલ સ્પૂન જેટલો લીંબુનો રસ અથવા તો અડધી લીંબુનો રસ તમે એની અંદર એડ કરી શકો છો, જેથી કરીને આપણી કચોરી ખૂબ જ સ્વાદિષ્ટ અને ખાટી મીઠી લાગે. તો આ સમગ્ર મિશ્રણને આપણે વ્યવસ્થિત રીતે આ રીતે મિક્સ કરી લઈશું, જેથી કરીને બધા જ મસાલા એની અંદર ભળી જાય. તમે જોઈ શકો છો કે એનો જે કલર જે છે એ એકદમ બ્રાઉનિયન આવી રહ્યો છે. ત્યારબાદ 10 થી 12 નંગ જેટલા એની અંદર દ્રાક્ષના જે છે એ પીસ એની અંદર એડ કરીશું. અહીંયા કાજુ પણ તમે એની અંદર એડ કરી શકો. છેલ્લે આ રીતે જે છે કોપરાનું છીણ પણ એડ કરી શકાય, અથવા તો કોપરાને પણ આ રીતે છીણીને એની અંદર એનો સ્વાદ આપણે વધારી શકાય એવા પ્રયત્નો કરી શકીએ છીએ. તો આ રીતે કોપરાનું છીણ પણ તમે થોડુંક 1 ચમચી જેટલું એડ કરી શકો છો. અને છેલ્લે લીલા દાણા આપણા મિશ્રણની અંદર એડ કરી સમગ્ર મિશ્રણને છેલ્લે મિક્સ કરી લઈ અને અલગ આ રીતે ઠંડુ પડવા મૂકી દેવાનું છે. લગભગ 15 મિનિટ જેટલું ઠંડુ પડી ગયા બાદ આ જે આપણું મિશ્રણ છે એને આ રીતે નાના નાના બોલ્સ વાળીને અગાઉથી આપણે તૈયાર કરી લઈશું. તો તમે જોઈ શકો છો સરસ મજાના જે છે કચોરીના ફીડિંગ માટેના બોલ તૈયાર થઈ ગયા છે. હવે કચોરીની ફીડિંગ તૈયાર કરવા માટે આ રીતે જે અગાઉથી આપણો જે લોટ બાંધેલો જે છે એને આ રીતે નાના નાના એના ગુલ્લા વણી લઈશું અને પૂરીના માપના આ રીતે ગુલ્લા લઈ અને પૂરી તેની વણવા પ્રયત્ન કરીશું. તો લગભગ બહુ જાડી નહીં અને બહુ પાતળી નહીં એ રીતે પૂરી જે છે એ આપણે તૈયાર કરી લઈશું. તૈયાર થઈ ગયેલી આ પૂરીની અંદર જે અગાઉથી આપણે જે બોલ્સ તૈયાર કરેલા છે એને એની અંદર સ્ટફ કરી લઈશું અને આ રીતે એની બધી જ જે દારો છે આ રીતે પકડીને એને ઉપર લઈ લઈશું અને વધારે પડતો જે લોટ છે એને આ રીતે ધીરે ધીરે હાથની મદદથી દૂર કરી લઈશું અને આ રીતે સીલ કરી દઈશું અને 2 હથેળીની મદદથી એનો ગોળાકાર શેપ આપી દઈશું. આ રીતે જે છે એ બધા જ બોલને આ જ રીતે આપણે તૈયાર કરી લેવાના છે. ખૂબ જ ઇઝી પ્રોસેસ છે. તો ફીડિંગ માટેની આ એકદમ ઇઝી પ્રોસેસ છે કે પૂરીની બધી જ ધારોને આ રીતે ધીરે ધીરે પકડી એના તમામ ભાગને આ રીતે ઉપર લઈ લઈશું. તો આ રીતે તમે એને જુદો જુદો શેપ પણ આ રીતે ઉપર ફૂલ જેવો ફ્લાવર ટાઈપ એનો શેપ આ રીતે મસ્ત આપી શકો છો. તો સૌ કોઈને બાળકોને પણ ખૂબ જ પ્રિય લાગે છે એવા અવનવા શેપની અંદર તમે કચોરી બનાવી શકો છો. આ રીતે કચોરી બનાવવાથી બજારમાં મળે તેવી જ કચોરી એકદમ સ્વાદિષ્ટ અને ચટપટી તેમજ ખાટી મીઠી કચોરી લાગતી હોય છે. એવી જ કચોરી આપણે આ રીતે બનાવી શકીએ છીએ અને એ પણ ઘરે એકદમ હેલ્ધી કચોરી
તૈયાર થઈ શકે છે અને સૌ કોઈને પ્રિય લાગે છે. તો આ રીતે સમગ્ર કચોરીના ફિલિંગ્સ તૈયાર કરી લેવાના છે અને ત્યારબાદ એને ફ્રાય કરવા માટે એક પેનમાં તેલ લઈ તેલ થઈ ગયા બાદ આ રીતે એક પછી એક કચોરીને એની અંદર મૂકવાની છે અને ગોલ્ડન બ્રાઉન થાય ત્યાં સુધી એને ઉપર નીચે ફ્રાય કરવાના છે. તો એકદમ ધીમી આંચ પર એને આપણે ગરમ કરતા જઈશું. ઉપરના ભાગને આ રીતે ગરમ તેલ વડે ફ્રાય કરવા પ્રયત્ન કરીશું. લગભગ 5 મિનિટ સુધી આ કચોરીને ફ્રાય કરતા જઈશું. તમે જોઈ શકો છો કે આ કચોરીનો જે કલર જે છે એ સામાન્ય બ્રાઉન એટલે કે ગોલ્ડન બ્રાઉન જેવો થવા આવ્યો છે. લગ્ન પ્રસંગ તેમજ કેટલીક વખત બજારમાં આપણે આ રીતે બહુ ગોલ્ડન નહીં એવી સામાન્ય વ્હાઈટ જેવી પણ કચોરી હોટલ રેસ્ટોરન્ટની અંદર ખાતા હોઈએ છીએ. તો સેમ ટુ સેમ એવી જ કચોરી આપણે આ રીતે ઘરે બનાવી શકીએ છીએ. તો આ રીતે ફ્રાય થઈ ગયા બાદ આપણે આ રીતે એને ઝારાની મદદથી અલગ વાસણની અંદર કાઢી લઈશું અને આ રીતે સમગ્ર જે તેલ જે છે એ એની અંદરથી નીકળી જશે. તો તૈયાર છે એકદમ ચટપટી અને શિયાળાની સ્પેશિયલ લીલવાની કચોરી. જો મિત્રો તમને અમારો આ વિડીયો ગમ્યો હોય તો તેને લાઈક અને અન્ય મિત્રોને શેર જરૂરથી